તકલીફમાં એક હાથ દુખે અને કમરનો બસ. હવે કેમ છે? હવે બસ હાવ આરામ થઈ ગયો તરત જ. શરીર લૂઝ નહીં ગયું. શરીર લૂઝ. ઢીલું મેં ગયું અહીંયા. લૂઝ. શરીર લૂઝમાં. ઢીલું મેં ગયું શરીરમાં. ઓછો પેલા હાવ બે આમ નો બે ઉપર આમ ટેકો રાખવો પડે. પેલા તમારે ટેકો રાખવો પડતો, અત્યારે તમે વ્યવસ્થિત બેસી શકો. કેટલા સમય તકલીફ હતી? આવું તો લગભગ 5-6 વર્ષ થઈ ગયા. 6 વર્ષથી. તમે જયારે બેહો ત્યારે આમ હાથનો ટેકો લેવો પડે. એમ લેવો પડે. અત્યારે જોવો તો હવે આમ બેહે ટેકા વગર. એમ પેલા નહોતું બેહાતું. ગાડીમાંથી આવ્યા ત્યારે બેહાતું નહોતું. હવે ટ્રીટમેન્ટ કર્યા પછી બેહવા મળ્યા. પાકું ને? પાકું. હા. અને ક્યાંથી આવો છો? અમે આવી છીએ, હું અમદાવાદ થી આવું છું. અને તકલીફમાં શું શું થતું તમને? તકલીફમાં એક હાથ દુખે અને કમરનો બસ. હવે કેમ છે? હવે બસ હાવ આરામ થઈ ગયો તરત જ. સરસ. તો આ વિડીયો YouTube માં મૂકી શકીએ? હા. તમે શું કહેશો? હું તો સારું જ કહું, મને હાવ સારું છે અત્યારે. સરસ. ખૂબ ખૂબ આભાર માતાજી.